नमस्कार विद्यार्थी मित्रों, अनियत संकलन में अपने आदेश नी रीत अने आगळनी वातो करी अने एना रिलेटेड एक्जाम्पल गण्या छे। हवे आपणे अलग अलग मेथड तरफ जवाना छीए, तो एना फॉर्म अने एनी रीतना नाम आपणे आपणी रीते आपवाना छीए। तमारे खास एनुं स्वरूप याद राखवानुं छे। तो आजे आपणे जे डिस्कस करवाना छीए ए छे पूर्ण वर्गनी रीत। हवे पूर्ण वर्गनी रीतमां त्रण विभाग पड़े छे, एक सादी पूर्ण वर्गनी रीत, एक पूर्ण वर्गनी रीत अने एमएननी रीतनी संयोजन आवशे, अने एक पूर्ण वर्गनी रीत खरी पण एनी साथे तमने अलग अलग स्वरूप आप्या होय तो आपणे एनो अभ्यास करवाना छीए। तो सौथी पहेला आपणे सादी पूर्ण वर्गनी रीतनो अभ्यास शुरू करीए। तो आपणा टॉपिकमां आजे आपणे वात करवाना छीए पूर्ण वर्गनी रीत। હવે આ શરૂ કરીએ એ પહેલાં ઘણો ટાઈમ જતો રહ્યો છે એટલે આને રિલેટેડ જે સૂત્રો યુઝમાં આવવાના છે એ સૂત્રોમાં આપણે સૌથી પહેલાં કયું સ્વરૂપ અને એને કયું સૂત્રમાં કન્વર્ટ કરવાના છીએ એની વાત કરશું। તો આજે હું જે સ્વરૂપની ડિસ્કસ કરવાનો છું, પહેલું સ્વરૂપ છે એ છે તમને આપ્યું હશે વન અપોન એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી અને ડીએક્સ। આ સ્વરૂપ જ્યારે પણ આપે તમને એટલે તમારે આને પૂર્ણ વર્ગમાં બદલવાનું છે। હવે જો આ તો હજી મેં પહેલું સ્વરૂપ લીધું, આવા ત્રણ સ્વરૂપ આવશે બરાબર। આના પછી બીજું સ્વરૂપ જે આવશે એ આવશે ઇન્ટિગ્રેશન વન અપોન અંડર રૂટ એ એક્સ સ્ક્વેર પ્લસ બી એક્સ પ્લસ સી, અને ત્રીજું સ્વરૂપ આવશે એ આવશે અંડર રૂટ એ એક્સ સ્ક્વેર બી એક્સ પ્લસ સી ડીએક્સ। તો આ ત્રણ સ્વરૂપનો તમારે સાદી પૂર્ણવર્ગની રીતની અંદર અભ્યાસ કરવાનો છે। હવે આ ત્રણેયમાં જે સૂત્રો વપરાવવાના છે તો આની અંદરના ત્રણ સૂત્રો બનશે જ્યારે તમે પૂર્ણવર્ગ બનાવો ત્યારે। ઇન્ટિગ્રેશન વન અપોન એક્સ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર ડીએક્સ, ઇન્ટિગ્રેશન વન અપોન એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર ડીએક્સ, અને ઇન્ટિગ્રેશન વન અપોન એ વર્ગ માઇનસ એક્સનો વર્ગ ડીએક્સ। આ ત્રણ સૂત્રો તમારે અહીંયા બનશે। જ્યારે આ રીતનો ઉપયોગ કરશું આપણે તો ત્યારે ફરીથી ત્રણ ભાગ બનશે, અને આમાં વન અપોન અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર, વન અપોન અંડર રૂટ એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર, અને વન અપોન અંડર રૂટ એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર ડીએક્સ। અને આ વિભાગની અંદર આપણા ત્રણ બીજા ફોર્મ્યુલા બનશે અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર ડીએક્સ, બીજું આવશે અંડર રૂટ એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર ડીએક્સ, અને ત્રીજું આવશે અંડર રૂટ વન અપોન સોરી ડાયરેક્ટ અંડર રૂટ એ સ્ક્વેર માઇનસ એક્સ સ્ક્વેર ડીએક્સ। તો અહીંયા હું તમને આ સૂત્રો ખાલી કયા બનવાના છે એની મેં વાત કરી છે। આ સૂત્રો તમે ફટાફટ જોઈ લેજો। આપણે આજના લેક્ચરમાં સૌથી પહેલાં તો આ ત્રણેયની અંદર પૂર્ણ વર્ગ કેવી રીતે બનાવવાનું એ શીખવાડીશ, એટલે આખી રીત આવડશે। એના પછી આજે આપણે આની ડિસ્કસ કરવાના છીએ આટલા પાર્ટની, એના પછી બીજા લેક્ચરમાં આની વાત કરશું, ત્રીજા લેક્ચરમાં આની વાત કરશું, ત્યારે સૂત્રો યાદ કરશું। તો આજે આપણે આ સૂત્રોની વાત કરીએ તો અહીંયા સૌથી પહેલાં આપણે આજે આટલા ભાગની ડિસ્કસ કરશું, રીત બધામાં સરખી રહેશે, અહીંયાથી માત્ર આટલી ડિસ્કસ કરવાના છે, પણ આ તમારી આખી થિયરી છે કે કઈ કઈ વસ્તુ આવવાની છે બરાબર। તો અહીંયા તમારું સૂત્ર શું આવશે તો કે વન અપોન એ ટેન ઇનવર્સ એક્સ અપોન એ, એના પછી વન અપોન ટુ એ એલએન મોડ માઇનસ છે એટલે એક્સ માઇનસ એ અપોન એક્સ પ્લસ એ, અને આના માટે વન અપોન ટુ એ એલએન એક્સ પ્લસ એ અપોન એક્સ માઇનસ એ। આજે આપણે આ ત્રણ સૂત્રો આધારિત એક્ઝામ્પલ ગણવાના છીએ। ત્રણેય માટે સ્વરૂપ આજે આવે તો આ ત્રણેય સ્વરૂપમાં કાર્ય એક જ કરવાનું છે કે આપણે આ જે ભાગ છે એને પૂર્ણ વર્ગ બનાવવાનો છે, અને એ પૂર્ણ વર્ગ બનાવીને આપણે આ સૂત્રમાં કન્વર્ટ કરશું અને પછી આ સૂત્ર વાપરશું। એના પછીના લેક્ચરમાં આની વાત કરશું અને પછી આના એક્ઝામ્પલ લેશું, બધાના ચાર પાંચ એક્ઝામ્પલ આપણે લઈ અને આ ટાઈપને પૂરો કરશું। તો સૌથી પહેલાં આપણે
પહેલા ટાઈપ ઉપર ફોકસ કરી દઈએ, જો આ ટાઈપ તમને આવડી ગયો તો બાકીના બધામાં ખાલી સૂત્રો જ એપ્લાય થવાના છે અને તમે આરામથી આ રીતના એક્ઝામ્પલ ગણી શકશો. બરાબર, તો હું અત્યારે આની વાત કરું છું તો એના માટે બાકીના ભાગની ખાલી સમજૂતી આપી મેં તમને. આપણે આજે જે ડિસ્કસ કરવાના છીએ એ આટલા સૂત્ર આધારિત વાત કરવાના છીએ અને પૂર્ણ વર્ગની રીતમાં પહેલા સ્વરૂપના એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરવાના છીએ કે કેવા કેવા એક્ઝામ્પલ આવે, કઈ રીતે ધ્યાન રાખવાનું છે. તમે શ્રીધર આચાર્ય સૂત્ર શીખ્યા છો, ડી બરાબર બી સ્ક્વેર માઇનસ ફોર એસી. હું એ કોઈ થિયરીમાં નથી પડતો, ડાયરેક્ટ પૂર્ણ વર્ગ કેવી રીતે બનાવવાનું એની તમારી સાથે ડિસ્કસ કરવાનો છું. બાકી તમે આમાંથી એ કોમન કાઢો, પછી પૂર્ણ વર્ગ બનાવો, બી સ્ક્વેર માઇનસ ફોર એ વડે ઉમેરો અને બાદ કરો, આ કોઈ વાત આપણે કરવાના નથી. અહીંયા ધ્યાન આપજો કઈ રીતે આપણે આગળ વધવાના છીએ. ડાયરેક્ટ એક્ઝામ્પલ તરફ જઈએ. આ સ્વરૂપ પૂર્ણ વર્ગમાં બદલી આ સ્વરૂપ લાવો, સૂત્ર વાપરો, બસ. બરાબર, તો એક્ઝામ્પલ અહીંયા લેશું આપણે પહેલો અને એમાં ખાસ શીખી લેશું કે કઈ રીતે આપણે આગળ વધવાનું છે. તો I બરાબર વન અપોન, અહીંયા લઈ લઈએ, ફોર એક્સ સ્ક્વેર માઇનસ ફોર એક્સ પ્લસ થ્રી ડીએક્સ. હવે જુઓ, પૂર્ણ વર્ગ માટે આપણને ખબર છે કે આપણા બે સૂત્રો છે એ ખાસ આપણને અહીંયા કામ આવવાના છે. એ પ્લસ બીનો વર્ગ બરાબર એ સ્ક્વેર પ્લસ ટુ એ બી પ્લસ બી સ્ક્વેર, અને એ માઇનસ બીનો વર્ગ બરાબર એ સ્ક્વેર માઇનસ ટુ એ બી પ્લસ બી સ્ક્વેર. તો અહીંયા પ્લસ આવે તો આ મધ્યમ પદની નિશાની પ્લસ આવે અને માઇનસ આવે તો મધ્યમ પદની નિશાની માઇનસ આવે. એટલે તમારે શું કરવાનું કે પહેલાં આ બે સ્ટેપ જોવાના, ખાલી અચળ પદને જોવાની જરૂર નથી. આ વસ્તુ શું છે તો કે પહેલાંનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું પદ અને બીજું પદ વત્તા બીજાનો વર્ગ. બરાબર, અને અહીંયા જે છે એ તો આ એનો વર્ગ છે, તો આનું આ વર્ગમૂળ થયું કહેવાય. એટલે કેવી રીતે ગોઠવશું આપણે, ખાસ જુઓ. અહીંયા જે વર્ક કરું છું એ તમારે રફ કામમાં પણ કરી શકાય, એટલે હું અહીંયા સાઈડ વર્ક કરું. આ શું આપ્યું છે, માઇનસ. તો અહીંયા લેવાનું પહેલાંનો વર્ગ માઇનસ બે પહેલું પદ બીજું પદ વત્તા બીજાનો વર્ગ. અને આટલું કર્યા પછી પહેલું સ્ટેપ કોણ છે તો કે ફોર એક્સનો વર્ગ, એનું વર્ગમૂળ કેટલું થાય, ટુ એક્સ. એટલે અહીંયા મૂકી દો ટુ એક્સ. હવે જો આનો આખાનો વર્ગ કરો એટલે પહેલું પદ મળી ગયું ફોર એક્સનો વર્ગ. હવે આ જે લખ્યું છે ને એ અહીંયા લખી નાખવાનું, એટલે અહીંયા ટુ એક્સ. હવે આ કેટલા થઈ ગયા, ટુ ઇન્ટુ ટુ એટલે ફોર એક્સ, આ માઇનસ ફોર એક્સ થઈ ગયા. એનો મતલબ કે અહીંયા શું મૂકવું પડશે, વન. અહીંયા જે મૂકો ને એ અહીંયા મૂકી દેવાનું ડાયરેક્ટ. ચલો, આ શું લખ્યું આપણે, એકનો વર્ગ કેટલો થાય એક, એ બાદ કરી દેવાનો, કારણ કે આપણું અંતિમ પદ આ છે જ નહીં, આપણે પહેલું અને બીજું પદ જ જોયા છે અને અંતિમ પદ છે એ આપણું ઉમેરી દેવાનું. તો આ આખું શું થઈ ગયું તો કે અહીંયા એક સિમ્પલ થશે કે હવે તમે અહીંયા જે મૂક્યું છે એ આ નિશાની અને આ પદ, એટલે ટુ એક્સ માઇનસ વનનો વર્ગ. આ કેટલા થઈ ગયા, થ્રી માઇનસ વન ટુ, કેવા પ્લસ, તો પ્લસ ટુ. હવે આનું વિસ્તરણ કરશો એટલે આવી જશે. તો આ પ્રોસેસ તમારે રફ વર્કમાં સાઈડમાં કરી શકાય, સાથે ગણવી હોય તો ગણી શકાય. હજી એક્ઝામ્પલ ગણવાના છીએ એટલે તમને વધારે આવડશે. તો આ શું બની ગયું અહીંયા, તો કે I બરાબર ઇન્ટીગ્રેશન વન અપોન ટુ એક્સ માઇનસ વનનો વર્ગ અને પ્લસ ટુ ડીએક્સ. હવે તો કે ઇન્ટીગ્રેશન વન અપોન ટુ એક્સ માઇનસ વનનો વર્ગ પ્લસ અંડર રૂટ ટુનો વર્ગ ડીએક્સ. ટુ છે તો અંડર રૂટ, એક્સનું અંડર રૂટ ન લખાય. હા, એક્સ હોય તો અંડર રૂટ એક્સનો વર્ગ એમ ન લખાય, એક્સ અને અંડર રૂટ એક્સ ડિફરન્ટ થઈ જશે. હા, હવે આ સૂત્ર બની ગયું વન અપોન, આ થઈ ગયો એક્સ અને આ એ એક્સ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર, એટલે વન અપોન એ એટલે રૂટ ટુ. તો અહીંયા વન અપોન રૂટ ટુ ઇન્ટુ એક્સનો સહગુણક છે અહીંયા બે, આ એક્સનો સહગુણક છે અને આખાને એક્સ કીધો ને આપણે, એટલે અહીંયા લેવું પડે વન બાય ટુ ટેન ઇન્વર્સ એક્સ, એક્સ એટલે ટુ એક્સ માઇનસ વન અપોન એ એટલે રૂટ ટુ પ્લસ સી, અને આ તમારો
જવાબ આવશે. તો અગત્યનું છે કે આને તમે પૂર્ણ વર્ગમાં બનાવો, જેમાં તમે આ રીત વાપરો, હજી પ્રેક્ટિસ કરશો એટલે ખબર પડશે, એ આવશે. એટલે આ સૂત્રમાં ત્રણમાંથી કોઈ એક સૂત્ર આવી જશે અને તમારી આખી રીત પૂરી થશે. આ થઈ તમારી મેથડ. હવે સ્ટાર્ટ કરીએ પ્રેક્ટિસ, અને પ્રેક્ટિસમાં આપણે બધા પ્રકારના એક્ઝામ્પલ લઈ લઈએ એટલે આપણને આરામથી આવડી જાય. તો હવે આપણે આગળના એક્ઝામ્પલ તરફ જોઈએ. ચાલો હું તમને પહેલાં લખી દઉં એટલે તમે એને પૂર્ણ વર્ગ બનાવવાનું સ્ટાર્ટ કરો કે ભાઈ કઈ રીતે એ પૂર્ણ વર્ગ બને છે. એક એક એક્ઝામ્પલ આપણે લેશું, બરાબર. તો બીજા નંબરનો એક્ઝામ્પલ લઈએ, આઈ બરાબર ઇન્ટીગ્રેશન 1/3x² + 13x - 10dx. ચાલો આને સ્ટાર્ટ કરો કે કઈ રીતે આને આપણે પૂર્ણ વર્ગ બનાવીએ છીએ. બરાબર, પરફેક્ટ સ્ક્વેર વ્યવસ્થિત બનવો જોઈએ, અને એના માટે આપણે કઈ મેથડ યુઝ કરશું. જે મિત્રોને ખ્યાલ ના આવે ફરીથી હજી એક વખત જુઓ, બે ત્રણ એક્ઝામ્પલ ગણશું એટલે પરફેક્ટ ખ્યાલ આવી જશે કે કેવી રીતે આપણે સોલ્વ કરવાનું છે. તમે ટ્રાય કરો પહેલા, જેથી કરીને વધારે પ્રેક્ટિસ થાય. બરાબર, 15-1 દાખલાઓ ગણશું એટલે પ્રેક્ટિસ થઈ જશે. ચલો સૌથી પહેલા શું કરશું, અહીંયા જુઓ આ એક્ઝામ્પલને અહીંયા સ્ટાર્ટ કરવું એ પહેલાં એનું રફવર્ક અહીંયા લઈ લઈએ. આપણી પાસે છે અહીંયા 3x² + 13x - 10. ફોકસ કરશું આપણે આ બે સ્ટેપમાં, આ બે સ્ટેપને ફોકસ કરીએ એટલે અહીંયા નિશાની કઈ છે, પ્લસની. પ્લસની નિશાની હોય તો આપણે શું કરવાના છીએ, તો કે પ્લસનું સૂત્ર વિચારશું. એટલે કે પહેલાંનો વર્ગ અહીંયા +2 × 1 અને બીજું વત્તા બીજાનો વર્ગ. હવે પહેલું પદ અહીંથી મૂકવાના છીએ, બરાબર, બાકીના બધા પદ લાઈનમાં મૂકતા જશું છેલ્લે સુધી. તો આનું વર્ગમૂળ થશે √3 અને એક્સનો વર્ગ છે એટલે એક્સ. રીચેક કરી લેવાનું, આખાનો વર્ગ એટલે 3x² થઈ ગયું. હવે અહીંયા એ મૂકી દેવાનું. મારે અહીંયા જોઈએ છે 13 × x, x આવી ગયા, પછી કાંઈ ન ખબર પડે ને તો જે જોતું હોય એ મૂકી દેવાનું, અને વધારામાં જે છે ને એ બધું છેદમાં મૂકી દેવાનું. જો આ કેન્સલ થઈ ગયા રૂટ, એટલે 13x વધ્યા. અહીંયા જે મૂકવું એ ક્યાં મૂકી દેવાનું, આ બાજુ, એટલે 13 ના છેદમાં 2√3. આ આખું પદ આપણે વધારે લખ્યું છે એ માઇનસ કરવાનું છે, એટલે 13 નો વર્ગ 169, 2 નો વર્ગ 4, √3 નો વર્ગ 3 એટલે 12, અને -10 તો છે જ, બરાબર. એટલે આ પ્રમાણે તમારું આખું સ્ટેપ બની જાય. હવે અહીંથી આનું અને આનું કામ છે અને વચ્ચે પ્લસ છે એટલે શું બનશે, તો કે √3x + 13 2√3 હોલ સ્ક્વેર. આ બંને માઇનસ છે એટલે ઓબ્વિયસ અહીંયા માઇનસ આવશે. આ 120 થશે એટલે 289 થશે, અને છેદમાં 12. આને પણ વર્ગમાં જ ફેરવવાનું છે એટલે હજી એક સ્ટેપ લખી જ નાખીએ કે √3x + 13 2√3 - 289 કોનો વર્ગ છે, તો કે 17 નો, એટલે 17 ના છેદમાં 2√3. આ તો વર્ગ તો ખબર જ હતી અહીંથી, અને એનો વર્ગ. તો તમારે એક આ સ્ટેપ લખવાનું, જેથી કરીને તમને લખાણ લાંબુ લાગે. તો તમારા એક્ઝામ્પલમાં અહીંયા સ્ટાર્ટ થશે. હવે જો તમે બધા સ્ટેપ દર્શાવવા માગતા હો તો આખું 1/1 કરી નાખો એટલે એ સ્ટેપે લખી શકાય, બરાબર. તો અહીંયા આવશે 1/√3x + 13 2√3 હોલ સ્ક્વેર -289/12dx. એના પછીના સ્ટેપમાં આવશે 1/√3x + 13 2√3 હોલ સ્ક્વેર - 17 ના છેદમાં 2√3 હોલ સ્ક્વેર dx.
અને અહીંયા તમારું ફોર્મ્યુલા બની જશે. અને એ સૂત્ર કયું બન્યું? તો કે વન અપોન એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેરનું. તો વન અપોન એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર એટલે પહેલાં તો વન અપોન રૂટ થ્રી એક્સનો સહગુણક, બરાબર. એના પછી વન અપોન ટુ એ, એ એટલે આખું, એટલે સત્તરના છેદમાં ટુ રૂટ થ્રી એલએન મોડ એક્સ માઇનસ એ એટલે રૂટ થ્રી એક્સ પ્લસ થર્ટીન અપોન ટુ રૂટ થ્રી માઇનસ સત્તરના છેદમાં ટુ રૂટ થ્રી અપોન રૂટ થ્રી એક્સ પ્લસ થર્ટીન અપોન ટુ રૂટ થ્રી પ્લસ સત્તરના છેદમાં ટુ રૂટ થ્રી પ્લસ સી. હવે આનું થોડું થોડું સાદુરૂપ આપી દઈએ તો આ ટુ ટુ અને રૂટ થ્રી કેન્સલ એટલે શું વધશે? તો અહીંયા આપણને મળશે વન અપોન સેવન્ટીન ચાલો હવે આપણે એનો ફાઇનલ આન્સર કેવી રીતે લખીએ જોજો ખાસ. આઈ બરાબર એકના છેદમાં સત્તર એલએન, અહીંયા આપણે ટુ રૂટ થ્રી લસા લઈ લઈએ અને અહીંયા પણ ટુ રૂટ થ્રી લસા લઈ લઈએ તો ટુ રૂટ થ્રી કેન્સલ થઈ જાય. તો અહીંયા કેટલા થઈ જશે? તો કે રૂટ થ્રી ઇન્ટુ રૂટ થ્રી એટલે થ્રી ઇન્ટુ ટુ એટલે સિક્સ એક્સ, અને આ તેર માઇનસ સત્તર એટલે માઇનસ ચાર, અને અહીંયા આવશે સિક્સ એક્સ અને પ્લસ ત્રીસ પ્લસ સી. હવે ઘણી વખત તમારા જવાબમાં અહીંયાથી કોમન કાઢેલા હોય, આમાંથી ટુ કોમન નીકળે, આમાંથી સિક્સ કોમન નીકળે, એટલે ટુ બાય સિક્સ એટલે કેટલા થઈ ગયા? વન બાય થ્રી. અને વન બાય થ્રી કોમન કાઢો, એને એલએન લાગે તો એ અચળ થાય એટલે એ પ્લસમાં આવે. જો હું તમને એક સ્ટેપમાં અહીંયા સમજાવું કે વન અપોન સેવન્ટીન એલએન, અહીંયા આપણે ટુ કોમન લઈએ તો ટુ ઇન્ટુ થ્રી એક્સ માઇનસ ટુ, અને અહીંયા સિક્સ કોમન લઈએ તો એક્સ પ્લસ ફાઇવ પ્લસ સી, એટલે આ વન બાય થ્રી થઈ ગયા. હવે તમે જુઓ આ આખાને હું એલએન રાખું ને આ ગુણાકારમાં લઈ લઉં તો એ અને બી, તો આને આમ લખાય વન બાય સેવન્ટીન એલએન થ્રી એક્સ માઇનસ ટુ એક્સ પ્લસ ફાઇવ, અહીંયા ઇન્ટુ હતું એટલે પ્લસ વન બાય સેવન્ટીન એલએન વન બાય થ્રી પ્લસ સી. પણ આ આખો ભાગ જે છે એ કેવો છે? અચળ જ છે, એટલે આ વન બાય સેવન્ટીન એલએન થ્રી એક્સ માઇનસ ટુ એક્સ પ્લસ ફાઇવ પ્લસ સી ડેસ સ્ક્વેર અચળ કોઈ પણ હોઈ શકે. તો ઘણી વખત તમને જવાબમાં અહીંથી આ સ્ટેપ આપેલું હોય, આ સ્ટેપ પછી ડાયરેક્ટ આ સ્ટેપ હોય તો મૂંઝાવન નહીં, કોમન નીકળતા હોય ને એલએન હોય ને અચળ હોય એટલે સીધા કેન્સલ થઈ જાય, કારણ ક્યાં જતા રહેશે? સ્વેર અચળમાં. આ કઈ રીતે થયા મેં તમને અહીંયા સમજાવ્યું. તો આવી રીતે તમે તમારો જવાબ લખી શકો છો. અગત્યનું છે પૂર્ણ વર્ગ કેવી રીતે બનાવવું. ચાલો મિત્રો હજુ એક એક્ઝામ્પલ લઈએ અને હું તમને અહીંયા લખી આપું નંબર ત્રણ કે હવે એમાં કઈ રીતનું ધ્યાન રાખવાનું છે. બરાબર, પહેલાં મેં સાદો લીધો પછી અપૂર્ણાંક આવ્યા, હવે થોડુંક કોમ્પ્લિકેટેડ લઉં છું. નંબર ત્રણ, આની સિવાય એક પણ એક્ઝામ્પલ બહારના નહીં આવે, બરાબર. આ પ્રકાર જ આવશે વન માઇનસ સિક્સ એક્સ માઇનસ નાઇન એક્સ સ્ક્વેર ડીએક્સ. અહીંયા એક્સ સ્ક્વેરની આગળ માઇનસ છે તો ઉલટું સૂત્ર બનશે, પણ એને પણ આપણે સીધું કેવી રીતે બનાવવાનું એ પણ હું તમને અહીંયા સમજાવું છું. તમે પૂર્ણ વર્ગ બનાવવાનો પ્રયત્ન કરો, ઇઝી લીધું છે જેથી કરીને તમને ઝડપથી આવડે, બરાબર, અને યોગ્ય રીતે તમે પ્રેક્ટિસ કરી શકો. ચાલો તો અહીંયા જો મિત્રો આમાં સૌથી પહેલા શું કરવાનું, ખાસ અગત્યનું ધ્યાન આપજો. પૂર્ણ વર્ગ કેવી રીતે બનાવવાનું એ જ અગત્યનું છે. વન માઇનસ સિક્સ એક્સ માઇનસ નાઇન એક્સ સ્ક્વેર, પહેલું કામ એ કરો કે માઇનસને કોમન લઈ લો, એટલે અહીંયા શું થઈ ગયું? નાઇન એક્સ સ્ક્વેર
प्लस सिक्स एक्स माइनस वन। હવે આ માઇનસ છેલ્લે સુધી લેવાનું, પછી છેલ્લે ગુણી દેવાનું, ત્યાં સુધી કોઈ બીજી વસ્તુ કરવાની નહીં, બરાબર? એટલે હવે આનું કઈ રીતના આપણે વર્કઆઉટ કરશું, તો કે આ બે પાર્ટને જોવાના, નિશાની પ્લસની છે, આ માઇનસ એમનો, પહેલાનો વર્ગ બે ગુણ્યા પહેલું બીજું વત્તા બીજાનો વર્ગ, અહીંયા નવ છે એટલે એનો વર્ગમૂળ ત્રણ, અને એક્સ ત્રણ એક્સ મૂકીએ એટલે નાઇન એક્સ સ્ક્વેર થઈ ગયા, અહીંયા જે મૂક્યા છે અહીંયા મૂકી દેવાના, ત્રણ દૂ છ થયા, અહીંયા છ જોઈએ છે, ન ખબર પડે તો શું કરવાનું, આ છ અહીંયા મૂકવાના અને એના ભાગાકારમાં એટલે વન થઈ જ જશે, એટલે આ વન આ વન અહીંયા મૂકી દીધું, અહીંયા જે મૂક્યું એ માઇનસ કરી નાખવાનો એનો વર્ગ કરીને, અને બાકી આપણી પાસે જે છે તે, એટલે આપણને શું મળ્યું અહીંયા માઇનસ થ્રી એક્સ પ્લસ વન હોલ સ્ક્વેર અને માઇનસ ટુ। હવે આ માઇનસને અંદર ગુણી દેવાના, એટલે આ મળી જશે ટુ માઇનસ થ્રી એક્સ પ્લસ વનનો સ્ક્વેર, ટુ માઇનસ થ્રી એક્સ પ્લસ વનનો સ્ક્વેર, એટલે તમારા એક્ઝામ્પલમાં તમે અહીંયા જે લખશો ત્યાં લખશો વન અપોન ટુ માઇનસ થ્રી એક્સ માઇનસ વનનો સ્ક્વેર ડીએક્સ, અને આ રીતે કરશો એટલે ઉપરનું વિસ્તરણ આવી જ જવાનું છે। એના પછી સ્ટેપ આવશે તમારું વન અપોન અંડર રૂટ ટુ હોલ સ્ક્વેર માઇનસ થ્રી એક્સ માઇનસ વન હોલ સ્ક્વેર ડીએક્સ। ઘણી બુકોની અંદર આ નાઇન કોમન લેવડાવી લઈને પછી ગણે, જવાબમાં કોઈ ફરક ન પડે, આ જ મેથડથી તમે સોલ્વ કરશો, કોઈ વાંધો આવશે નહીં। વન અપોન એનો વર્ગ માઇનસ એક્સનો વર્ગ, વન અપોન એનો વર્ગ માઇનસ એક્સનો વર્ગ, તો અહીંયા પહેલાં તો થ્રી છે એટલે વન બાય થ્રી, વન અપોન ટુ એ એટલે રૂટ ટુ, એલેન એ પહેલાં છે એટલે અહીંયા શું લખશું આપણે, તો કે થ્રી એક્સ માઇનસ વન પ્લસ રૂટ ટુ અપોન થ્રી એક્સ માઇનસ વન માઇનસ રૂટ ટુ પ્લસ સી। અને માઇનસ કોમન કાઢી લ્યો અહીંથી, તો વન માઇનસ રૂટ ટુ કાઉન્સમાં લખી શકાય, વન પ્લસ રૂટ ટુ લખી શકાય, બરાબર? અને આ તમારો જવાબ થઈ જાય, તો વન અપોન સિક્સ રૂટ ટુ એલેન થ્રી એક્સ માઇનસ વન માઇનસ રૂટ ટુ થ્રી એક્સ પ્લસ વન પ્લસ રૂટ ટુ અને પ્લસ સી। તો મિત્રો, અગત્યનું એ છે કે જ્યારે તમને એક્સના વર્ગનો સહગુણક નેગેટિવ આપે, એક્સના વર્ગનો સહગુણક નેગેટિવ આપે, તો તમારે એને માઇનસ દૂર કરી પૂર્ણ વર્ગ આપણી રીત વાપરવાની, પણ છેલ્લે માઇનસ લખી નાખવાનું, એટલે સૂત્ર તમારું આ રીતનું બની જશે। હવે જો આ રીતમાં કોઈ ચેન્જ નહીં આવે, આને હું વર્ગમૂળ કરી દઉં, તો અહીંયા વર્ગમૂળ આવવાનું છે, જેના દાખલાઓની પ્રેક્ટિસ કરશું એટલે તમને વધારે ખબર પડશે। ચાલો હજી એક એક્ઝામ્પલ લઈ લઈએ અને પછી આજનું કામ વિરામ આપીએ, અને આવતીકાલે પાછા બીજા એક્ઝામ્પલથી સ્ટાર્ટ કરશું, પાર્ટ બી માટે વાત કરશું અને આગળના એક્ઝામ્પલો સોલ્વ કરશું, બરાબર? તો એક એક્ઝામ્પલ ઓર આપણે હજી લેવો છે અને પછી આપણે આ રીત તરફને આગળ વધવાના છીએ। તો અહીંયા નંબર ચાર, આઈ બરાબર ઇન્ટીગ્રેશન વન અપોન થ્રી પ્લસ ટુ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર ડીએક્સ। ચલો, આ તો બહુ એકદમ ઇઝી છે, જો તમે આમાં નામાં ગણી શકો, હું અહીંયા નહીં ગણાવવું હવે, એટલે તમને એમ થાય કે ભાઈ આ કઈ રીતના આવે, જુઓ આ વન અપોન માઇનસ કોમન એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ માઇનસ થ્રી ડીએક્સ, બરાબર? અમુક સ્ટેપ આવી રીતે લખી શકાય, આમાં ડાયરેક્ટ ખબર પડી જાય માઇનસ, અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ પ્લસ વન અને માઇનસ ફોર ડીએક્સ, પ્લસ વન માઇનસ વન કરી દીધું ડાયરેક્ટ, કેમ કે ટુ એક્સ હતું, ખબર પડી જવી જોઈએ એક્સનો કોઈ સહગુણક નથી, બરાબર? તો વન અપોન માઇનસ કૌંસમાં એક્સ માઇનસ વનનો વર્ગ માઇનસ ફોર એટલે ટુનો વર્ગ, અને હવે એ માઇનસને અંદર ગુણી દઈએ, બરાબર? આ ટેવ એ માટે પડાવું છું કે કોઈ દિવસ પ્લસ માઇનસમાં તમારી ભૂલ પડે નહીં। તો અહીંયા આઈ બરાબર ઇન્ટીગ્રેશન વન અપોન ટુનો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ વનનો સ્ક્વેર ડીએક્સ, બરાબર વન અપોન એક્સનો સહગુણક કંઈ નથી એટલે ટુ એ એટલે ટુ
ln શું આવશે અહીંયા તો કે x પ્લસ a એટલે x માઇનસ વન પ્લસ ટુ અને x માઇનસ વન માઇનસ ટુ પ્લસ c તો ફાઇનલ આન્સર 1/4 ln x પ્લસ વન x માઇનસ થ્રી પ્લસ c તમે આવી રીતે આરામથી ગણી શકો છો. આ ચાર એક્ઝામ્પલ સિવાયના કોઈ પણ ચાર એક્ઝામ્પલ તમારી જાતે તમે રકમ બનાવીને પ્રેક્ટિસ કરી શકો છો. મેં અત્યારે જે ડિસ્કસ કરી એ માત્ર એક જ વાત કરી, કઈ? 1/ax² + bx + cdx. હવે આવતા લેક્ચરમાં તમે પૂર્ણ વર્ગ બનાવવાની પ્રેક્ટિસ કરી લ્યો એટલે એમાં તો એ બધામાં પૂર્ણ વર્ગ બનાવવાના આવશે જ તે, પણ આપણે એક સાથે બે રીતની વાત કરશું અને બંને રીતમાં કઈ રીતના સૂત્રો બને છે એની વાત કરશું અને પછી આપણે આગળ તરફ જશું. મિત્રો, એક એક રીત છે એટલે લેક્ચર થોડોક ટૂંકો હોઈ શકે. અહીંયા હું વિરામ આપું છું આજ માટે. એટલું જ. જય હિન્દ, જય ભારત.